ના રજવાડો જો કોઈ અર્પણ કર્યું હોય તો અમારા ભાવનગર 1800 પાદર નો ધણી, પાદર 1800, ગામ હતા 900, પણ એક ગામ ને બે પાદર હોય, ઉગમણો ને આથમણો, એના આધારે 1800 પાદર કહેવાતા. એ 1800 પાદર ના ધણી કૃષ્ણકુમાર સિંહજીએ પેલા 1800 પાદર અર્પણ કર્યા, અને પછી વલ્લભભાઈ પટેલ ને કીધું હું તમારી સાથે આવું, હાલો રજવાડા નું હું સમજાવું, બધા સમાજને મુક્ત કરવો જોઈએ. નકર ભાવનગર ની પ્રજાને જો પૂછ્યું હોત કે અમારે સૌરાજ લાવવું, તો હું તમને સાચી ઠોકીને કહું કે ભાવનગર ના 1800 પાદર માંથી એક પણ વ્યક્તિ એમ ન કહેત કે અમારે સૌરાજ જોતું છે, અમારે કૃષ્ણકુમાર હારા છે. એનો તમને બીજો દાખલો આપું. ઘોઘા તાલુકાનું એક ગામ, ગામડાના એક શેવાડાના માણા, ખેડુ માણા, પટેલ માણા, છેલ્લું ગામ દરિયાકાંઠાનું, એને ખબર જ નહોતી કે આઝાદી આવી ગઈ. આઝાદી આવી ત્યારે કૃષ્ણકુમાર સિંહજીને મદ્રાસના ગવર્નર બનાવ્યા, વાદી કરતો હતો, ગવર્નર બનાવ્યા. એની કરતા 5 વર્ષ પૂરતા વડાપ્રધાન બનાવ્યા હોત ને તો નેતાને શીખવાડત કે રાજ આમ કરાય. ગવર્નર બનાવ્યા એમ વાદી કરું. એમાં ભાવનગર નો એક નિયમ હતો કે કોઈમાં કોઈની ઘરે ચોરી થઈ જાય તો 3 દિવસમાં માલ પાછો ન આવે તો એ બધો ખર્ચો જે કઈ કિંમત હોય એ ભાવનગર દરબાર માંથી મળી જતી. એમાં એક ભાઈ ના બળદ ખોવાના, સત્ય ઘટના, આઝાદી મેળ્યા પછી બળદ ખોવાના. એટલે હવે એને તો ખબર કે નીલમબાગ માં જઈ અને મહારાજ પાસે ફરિયાદ કરવાની હોય, બીજે ક્યાં જાવ. એટલે એ નીલમબાગ માં આવ્યો, નીલમબાગ માં આવીને કીધું બાપુ ને મળવું છે. કે કેમ? કે મારે બળદ ખોવાના. બાપુ ને કયો ને ઘોઘા બાજુ નો એક ખેડુ આવ્યો છે. તો કે બાપુ અહીંયા છે ને, બાપુ તો મદ્રાસ છે, ક્યારે આવવાના હતા? હમણાં નથી આવવાના, એ તો મદ્રાસ મળે. એ કે તો બાપા 3-4 દી વયા જાય તો બહુ મોડું થઈ જાય, આ માણસ મદ્રાસ વાહે ગયો. મદ્રાસ જાય અને કીધું કે મારે કૃષ્ણકુમારસિંહજી બાપુ ને મળવું છે. એને કયો ભાવનગર ના ગામડા નો માણ આવ્યો તો કૃષ્ણકુમારસિંહ બાપુ નું થયું કે યાત્રા બાજુ આવ્યો હોય, કે રામેશ્વર બાજુ કઈ બાજુ, તો કદાચ અહીં વળતા ખબર પડી એટલે મને મળવા આવ્યા છે. કઈ વાંધો નહીં, બોલાવો એને. આવ્યા, જય માતાજી બાપુ, જય માતાજી. બોલો ભાઈ. કે બાબુ હું ભાવનગર ગયો હતો, મને કે બાપુ તો મદ્રાસ છે એટલે સાહેબ નહીં આવ્યો. સાહેબ આવ્યો તું? હા. કેમ? મારા બળદ ખોવાઈ ગયા. બાબુ કેટલા ના થવાય? બાપુ 500 રૂપિયાના, 250 ની એક 500 ની જોડ હતી ત્યારે, તો 500 એટલે 50,000 ની બહાર નીકળે નથી મળ્યા. બાપુ આજ તો 15 દી થઈ ગયા, 10 દિવસે તું પહોંચ્યો બાપુ રેલમાં બેઠા બેઠા. એટલે 500 રૂપિયા આપી દીધા. જય માતાજી બાપુ. આ 500 અને બેટા આ 50 રૂપિયા તારા ખર્ચા ના, અહીંયા આવવાનું થયું તારે. બેટા એ કહેતો કેમ કરતા ગયા બળદ? કે બાપુ મેં રાતે વાડીયો ઘૂતો હતો, નીંદર આવી ગઈ, ખબર ન રહી, રાતે સૂતો થો લઈ ગયા. ત્યારે કૃષ્ણકુમાર સિંહ